નમસ્કાર મિત્રો, અમારી ચેનલ લીલા જાયસ્વાલમાં તમારું સ્વાગત છે। આજે આપણે શીખીશું સરસ મજાનું કેળાનું મિલ્કશેક બનાવવાની રેસીપી। તો તેના માટે મેં અહીં લીધા છે 2 કેળા, 1.5 કપ દૂધ, 3 ટેબલસ્પૂન ખાંડ અને થોડાક બરફના ટુકડા। સૌથી પહેલાં આપણે બ્લેન્ડિંગ જાર લઈશું। કેળાને છોલીને તેમાં નાખીશું। પછી તેમાં દૂધ નાખીશું, ખાંડ નાખીશું, બરફના ટુકડા નાખીશું। હવે આપણે તેને બરાબર બ્લેન્ડ કરી લઈશું। તો તેને બરાબર બ્લેન્ડ કરી લીધું છે। કેળાનું મિલ્કશેક તૈયાર થઈ ગયું છે। આ મિલ્કશેકને આપણે જગમાં કાઢી લઈએ। હવે તેને આપણે ગ્લાસમાં કાઢીશું। ગાર્નિશિંગ માટે થોડી ચોપ કરેલી બદામ પણ નાખી શકો છો। આપણું સરસ મજાનું કેળાનું મિલ્કશેક સર્વ કરવા માટે તૈયાર છે। આ રેસીપી ઘરે ટ્રાય કરી જુઓ અને તમારા અનુભવો અમારી સાથે શેર કરો। આવી સરસ મજાની વાનગીઓ સાથે ફરી મળીશું મિત્રો। ધન્યવાદ।